હેલો ફ્રેન્ડ્સ, જય મહાદેવ. હું છું રેણુકા ગોસ્વામી. મમ્મીઝ કિચન એક્સપ્રેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં લઈ શકાય તેવું ટેસ્ટી અને હેલ્ધી ચીકુ મિલ્કશેક. ચીકુ મિલ્કશેક બનાવવા માટે મેં અહીંયા 3 નંગ ચીકુ લીધા છે. 4 થી 5 નંગ કાળું ખજૂર લીધું છે. 7 થી 8 નંગ બદામ લીધી છે. 10 થી 12 નંગ પિસ્તા લીધા છે અને 8 થી 10 નંગ કાજુ લીધા છે. હવે આપણે આ જે 3 નંગ ચીકુ લીધેલા તેને ચપ્પાના મદદથી આ રીતે છોલી લઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી કરીને તમને મારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. આ રીતે આપણે બધા ચીકુને છોલી લઈશું અને તેના કટકા કરી લઈશું. હવે આપણે ખજૂરમાંથી આ રીતે બી કાઢી લઈશું. અહીં મેં એક મિક્સી જાર લઈ લીધું છે. તેમાં બદામ એડ કરી દીધી છે. હવે તેમાં કાજુ એડ કરી લઈશું, પિસ્તા એડ કરી લઈશું. ત્યારબાદ આપણે ખજૂર એડ કરી લઈશું. હવે આપણે જે ચીકુ સમારેલા તે એડ કરી લઈશું. હવે આપણે આમાં 300 ml ઠંડુ દૂધ એડ કરી લઈશું. છેલ્લે અહીં મેં 2 થી 3 ટેબલસ્પૂન ખાંડ એડ કરી છે. ખાંડ ઓપ્શનલ છે. બધી વસ્તુઓ મિક્સી જારમાં એડ થઈ ગઈ છે, તો તેનું ઢક્કણ આ રીતે બંધ કરીને ક્રશ કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણો આ ચીકુ મિલ્કશેક રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ચીકુ મિલ્કશેક બનાવવો એકદમ સરળ છે, તો તમે પણ જરૂરથી આ મિલ્કશેક ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. હવે આપણે પિસ્તાના ટુકડાથી ચીકુ મિલ્કશેકને ગાર્નિશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ આ ચીકુ મિલ્કશેક કેટલો સરસ દેખાય છે. તમે આ ચીકુ મિલ્કશેક ઉપવાસ કે વ્રતમાં પી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારો આ ચીકુ મિલ્કશેકનો વિડીયો સારો લાગ્યો હોય તો તમે મારા આ વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.